Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Shri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Management or Personal Management, વાણિજ્ય વ્યવસ્થા કર્મચારી સંચાલનમાં આપણે સેકન્ડ યુનિટમાં બઢતી અને બદલી વિશેનું બેઝિક ડિસ્કશન કરેલું હતું. બઢતી એટલે શું અને બઢતીના કારણો અને ઉદ્દેશો, કોઝિસ એન્ડ પર્પઝિસ ઓફ પ્રમોશન વિશે આપણે વાત કરી હતી. ત્યારબાદ બદલીના અર્થ અને કારણો વિશે આપણે વાત કર્યા પછી હવે આપણે બઢતીના ધોરણો વિશે વાત કરીએ. ક્રાઇટેરિયન ઓર બેઝિસ ઓફ પ્રમોશન. સો દેર આર બેઝિકલી two criteria for promotion. One is as per seniority and second is as per merit. એટલે કે અહીંયા બઢતીના બે ધોરણો મુખ્યત્વે હોય છે. એક તો સિનિયોરિટી મુજબ બઢતી અને બીજું કાર્યક્ષમતા મુજબ બઢતી. આ બંને આપણે વન બાય વન ડિસ્કસ કરીશું. એ બંનેનો અર્થ શું થાય એના ફેવરમાં અને અગેન્સ્ટમાં અમુક ડિસ્કશન્સ આપણે કરીશું. સો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ડિસ્કસ કરીએ સિનિયોરિટી મુજબ બઢતી. સિનિયોરિટી એઝ અ બેઝિસ ઓફ પ્રમોશન. જનરલી બઢતીનું આ ધોરણ વધારે પ્રચલિત છે. સરકારી ખાતાઓમાં, નિગમોમાં અને અમુક મોટા એકમોમાં કર્મચારીઓને આ ધોરણ ઉપર એટલે કે સિનિયોરિટીના બેઝિસ ઉપર બઢતી આપવામાં આવે છે. સિનિયોરિટીના બેઝિસ ઉપર બઢતી એટલે કેમ? તો કર્મચારીએ જેટલા વર્ષોની એકમને સેવાઓ આપેલી હોય એ વર્ષોના આધારે એની સિનિયોરિટી નક્કી થાય છે અને એને બઢતી આપવામાં આવે છે. લાઈક આપણે સ્ટુડન્ટ્સમાં એ કહીએ ને કે ટીવાયના સ્ટુડન્ટ્સ સિનિયર કહેવાય અને એફવાયના જે છે જુનિયર કહેવાય. મતલબ કે જેઓએ વધારે વર્ષો એક સંસ્થામાં વીતેલા છે દે આર સિનિયર્સ. તો એ બેઝિસ ઉપર બઢતી આપવાની આ એક સાદી અને સરળ પ્રથા છે. અને આ જે પ્રથા છે એના ફેવરમાં પણ અમુક કારણો છે કે આ પ્રથાને ફોલો કરવી જોઈએ. સિનિયોરિટીના બેઝિસ ઉપર પ્રમોશન આપવું જોઈએ એના ફેવરના તરફેણના પણ અમુક રીઝન્સ છે કે આર્ગ્યુમેન્ટ્સ છે, દલીલો છે અને અમુક વસ્તુઓના ડ્રોબેક્સ પણ છે આ રીતે બઢતી આપવાના, આ રીતના પ્રમોશન આપવાના સિનિયોરિટીના બેઝિસ ઉપર. તો એના જે ડ્રોબેક્સ છે કે લિમિટેશન્સ છે આ મેથડની, એની અગેન્સ્ટમાં જે આર્ગ્યુમેન્ટ્સ છે એ બંને વિશે આપણે જો ચર્ચા કરીએ તો પહેલાં આપણે કરીએ તરફેણની વાત કે સિનિયોરિટી મુજબ બઢતી આપવી જોઈએ. યસ, પ્રમોશન એઝ પર ધ બેઝિસ ઓફ સિનિયોરિટી ઇઝ રાઇટ મેથડ ફોર એની ઓર્ગેનાઇઝેશન. તો વાય દેટ? એ શા માટે? એક તો વફાદારીનું સીધું વળતર. સિનિયોરિટી મુજબ બઢતી મળે એટલે જે કર્મચારીઓએ વર્ષોથી વફાદારીપૂર્વક એક એકમમાં પોતાની સેવાઓ આપેલી છે એનું એને ડિરેક્ટ બેનિફિટ અહીંયા મળે છે. એના કારણે કર્મચારી જે છે એ વધારે સહકારભર્યું વલણ અપનાવશે એકમ માટે. પછી સલામતી. અહીંયા સિક્યોરિટી પણ કર્મચારીને મળે છે. નોકરીમાં ક્રમશઃ બઢતી થાય એટલે કર્મચારી જે છે એ સલામત અનુભવે છે કે યસ, હું મારું કામ સારું કરીશ એટલે મને પ્રમોશન મળતું રહેશે. ધેર ઇઝ નો એની રિસ્ક. સો અહીંયા સેફટીનો પોઈન્ટ પણ છે. ત્યારબાદ વ્યક્તિગત ભેદભાવ અને પૂર્વગ્રહોથી મુક્ત. કર્મચારીઓ વચ્ચે જે છે એ અહીંયા કોઈ વ્યક્તિગત ભેદભાવ કે પૂર્વગ્રહોયુક્ત વલણ નથી થતું કે ફેવરેટિઝમ કે પ્રેજ્યુડાઇઝ કે બાયસ્ડ મેનરમાં અહીંયા બિહેવિયર એમ્પ્લોઈઝ સાથે નથી થતું. બિકોઝ ઓબ્વિયસ છે કે સિનિયોરિટી મુજબ બઢતી મળશે એટલે જેટલા વર્ષોની એમની સેવા છે એના મુજબ બઢતી મળશે. જેમની સેવા વધારે વર્ષોની એમને બઢતી મળશે, જેમની સેવાના વર્ષો હજી ઓછા છે એમને બઢતીમાં વેઇટ કરવો પડશે. વેરી સિમ્પલ. સો દેર ઇઝ નો એની સ્કોપ ફોર prejudice or favoritism. So this is also a plus point of this method. પછી મજૂર સંગઠનોનો ટેકો. મજૂર સંગઠનો જે હોય છે લેબર યુનિયન્સ એ પણ આ મેથડને ફેવર કરે છે કે યસ, ધીસ ઇઝ ધ રાઇટ મેથડ ઓફ પ્રમોશન. પછી બઢતીની ખાતરી. અહીંયા દરેક કર્મચારીને ખાતરી રહે છે કે ડેફિનેટલી અમને બઢતી મળશે, જેના માટે કોઈ ભેદભાવ અમારી સાથે કરવામાં નહીં આવે કે કોઈ લાગવગની અમારે જરૂર પડશે નહીં. ઇરરિસ્પેક્ટિવ ઓફ એની કનેક્શન્સ ઓર એનીથિંગ અમને બઢતી મળશે અગર અમે વ્યવસ્થિત કામ કરશું તો. અને બીજું એક તરફેણમાં દલીલ છે કે કચવાટ અને સંઘર્ષમાં ઘટાડો. આ મેથડના કારણે કર્મચારીઓ વચ્ચે કોઈ પ્રકારનું સંઘર્ષ નથી થતો, કોઈ પ્રકારના પ્રોબ્લેમ્સ નથી થતા, કારણ કે ખબર છે કે બધાને એમના વર્ષો જેમ થતા જશે એ પ્રમાણે બઢતી મળશે, પ્રમોશન થશે. હવે આ તો વાત થઈ તરફેણની દલીલોની. ફેવરમાં આપણે વાત કરી સિનિયોરિટીના બેઝિસ ઉપર પ્રમોશનમાં. પણ હવે અમુક વસ્તુઓ એવી પણ છે કે સિનિયોરિટીના બેઝિસ ઉપર જ્યારે પ્રમોશન આપવામાં આવે
ત્યારે એના અમુક ડ્રોબેક્સ પણ છે, એની અમુક લિમિટેશન્સ પણ છે કે જે આ મેથડને એફિશિયન્ટ બનતા અટકાવે છે. તો એવી વિરુદ્ધમાં દલીલો જે છે, અગેન્સ્ટમાં આર્ગ્યુમેન્ટ્સ, એના વિશે જો વાત કરીએ તો એક તો બિનકાર્યક્ષમતાને ઉત્તેજન. સિનિયોરિટી મુજબ બઢતી આપવામાં આવે એટલે બધા કર્મચારીઓને ખબર જ છે કે અમુક વર્ષ થશે એટલે અમને બઢતી મળશે. સો વી ડોન્ટ નીડ ટુ ડુ એની એક્સ્ટ્રા એફોર્ટ્સ ટુ ગેટ પ્રમોટેડ. અહીંયા કર્મચારીઓને ખ્યાલ છે કે અમારે કોઈ એક્સ્ટ્રા વધારે સારું કામ કરવાની જરૂર નથી પ્રમોશન મેળવવા માટે. અમે કંઈ પણ કરશું, વર્ષો જેટલા થવાના હશે એ થશે, અમને બઢતી મળી જશે. એટલે આવા સંજોગોમાં કર્મચારીઓ બિનકાર્યક્ષમ બની જાય અને કર્મચારીઓ કંઈ સારું કામ કરવા માટે પ્રેરાય નહીં. આ વસ્તુ બને છે કે જે અલ્ટિમેટલી કર્મચારીઓ માટે પણ નુકસાનકારક છે, બિકોઝ દરેક વ્યક્તિએ કંઈક ને કંઈક સારું કરવું જોઈએ, શીખતું રહેવું જોઈએ અને અપનાવવી જોઈએ નવી નવી મેથડ્સ. અને આ વસ્તુ એકમ માટે પણ નુકસાનકારક છે અગર કર્મચારીઓ બિનકાર્યક્ષમ બને તો. સો ધીસ ઇઝ ધ લિમિટેશન્સ. આ મર્યાદા છે આ મેથડની. પછી આળસુ અને બેદરકારી ભર્યું વર્તન. સિનિયોરિટી મુજબ બઢતી આપવામાં આવે એટલે કર્મચારીઓને ખબર છે કે અમને અમુક વર્ષો પછી જ બઢતી મળવાની છે, એની પહેલાં અમને બઢતી મળવાના કોઈ ચાન્સ જ નથી. તો એવા સંજોગોમાં કર્મચારીઓ આળસુ અને બેદરકાર બની જાય છે કે હવે કંઈ સારું કરીને પણ કંઈ ફાયદો નથી, શું કરી લેશું, આ તે. એ પ્રકારના જે નેગેટિવ વાઇબ્સ આવે છે એમ્પ્લોઈઝને, એના લીધે કર્મચારીઓ ગેરશિસ્ત ભર્યું વલણ જે છે એ અપનાવે છે, જે અલ્ટિમેટલી એમને અને એકમને બંનેને નુકસાન કરતા હોય છે. ત્યારબાદ લાંબા વર્ષોની સેવા અને કાર્યક્ષમતા સાથે ઓછો સંબંધ. જનરલી આ સિસ્ટમ સિનિયોરિટીના બેઝ ઉપર બઢતી જે છે એ જે મેથડ છે, જે પ્રથા છે, એમ માને છે કે લાંબા વર્ષોની સેવા એટલે વફાદાર કર્મચારી અને કાર્યક્ષમ કર્મચારી. એવું એક એનો નોશન એવો છે કે એવી માન્યતાના આધારે આ મેથડને વિકસાવવામાં આવી છે કે લાંબા વર્ષોની સેવા જેની હોય ને એ કર્મચારી કાર્યક્ષમ હોય અને એકમને વફાદાર હોય. બટ એકચ્યુઅલમાં ઇનફેક્ટ વાસ્તવમાં આ વસ્તુને કોઈ જ તાર્કિક સંબંધ નથી કે વધુ વર્ષોની સેવા હોય એટલે એ વ્યક્તિ કાર્યક્ષમ જ હશે, અનુભવી હશે એટલા માટે. તો આ વસ્તુ હકીકતમાં જોવા નથી મળતી. ઘણી બધી જગ્યાએ, ઓલમોસ્ટ બધી જ જગ્યાએ કર્મચારીઓ જડ હોય છે, બિનકાર્યક્ષમ હોય છે, અથવા તો એમ કહીએ તો ચાલે કે કર્મચારી અમુક ઉંમર સુધી નવું શીખે છે, પછી જ એમની શીખવાની શક્તિ ઘટતી જાય છે. સો અહીંયા આ વસ્તુ જે એક નોશન છે, જે આ પ્રથાનો જે એક બેઝ છે કે લાંબા વર્ષોની સેવા એટલે કાર્યક્ષમતા વધે એવું ધારણા જે છે, એ ધારણા ઘણા ખરા અંશે ખોટી પડતી જોવા મળે છે, કે જે વસ્તુ દર્શાવે છે કે સિનિયોરિટીના બેઝિસ ઉપર પ્રમોશન જે આપવાની મેથડ છે ઇટ ઇઝ રોંગ. પછી કાર્યક્ષમ કર્મચારીઓમાં હતાશા. હવે સિનિયોરિટીની પ્રથા જે છે એ જે સિનિયર કર્મચારીઓ હશે એમને બઢતી અપાવશે. તો એના બદલે જે કર્મચારી એકચ્યુઅલમાં કાર્યક્ષમ છે, એફિશિયન્ટ છે, કે જે લાયક છે ખરેખર બઢતી મેળવવાની, એ લોકોને નહીં મળે. અને જે લોકો ખરેખર લાયક ન હોય એવા કર્મચારીઓને માત્ર તેમના વર્ષો જેટલા કામના થયા છે એના આધારે બઢતી મળી જશે. તો આ વસ્તુના લીધે જે કાર્યક્ષમ કર્મચારીઓ છે એના હતાશા થશે, એ લોકો જે છે એ ડિમોટિવેટ થશે, નિરુત્સાહીપણું એમનામાં આવશે. અને આ વસ્તુ જે છે એ અલ્ટિમેટલી એમના અને એકમ બંને માટે ખરાબ છે. એઓ કંપની છોડી અને જતા રહે બીજી કોઈ સારી ઓપોર્ચ્યુનિટી તક મળે ત્યારે. તો આ વસ્તુ જે છે એ પણ એક રોંગ થિંગ છે. સો આ વાત થઈ સિનિયોરિટી મુજબ બઢતીની કે શું છે અને એના ફેવરના પોઈન્ટ્સ કયા છે અને એની અગેન્સ્ટના પોઈન્ટ કયા છે. અને આ વાતની આ પોઈન્ટની કન્ક્લુઝન આપતા પહેલાં એક સેન્ટેન્સ એક કહેવામાં આવ્યું છે એઝ પર યોર બુક, ટેક્સ્ટ બુક, કે સિનિયોરિટી પ્રમાણે બઢતી એટલે બિનકાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવું. વિચ મીન્સ કે ટુ પ્રમોટ your employees as per their seniority means you are promoting inefficiency. સો આ વસ્તુને ન થાય એના માટે થઈને શું કરવું? હવે પ્રશ્ન એ થાય, એ તો ખ્યાલ આવ્યો વાતના અંતે પ્રેક્ટિકલી એક બહુ જ ઓબ્વિયસલી એક કન્ક્લુઝન આવે છે કે સિનિયોરિટી મુજબ બઢતી આપવાથી કાર્યક્ષમતા તમે વધારી ન શકો, ઉલટાનું ઇવન બિનકાર્યક્ષમતા જે છે ને પ્રોત્સાહન મળે છે. ઇટ ઇઝ ક્લિયર એટ ધ ફાઇનલ કન્ક્લુઝન પોઈન્ટ ઓફ ધીસ પોઈન્ટ. તો હવે કરવું શું? તો કરવા માટે એક બીજો ઓપ્શન છે બઢતીની જે બે પ્રથા છે એમાં, મેરિટ એઝ અ બેઝિસ ઓફ પ્રમોશન, કાર્યક્ષમતા અથવા યોગ્યતા મુજબ બઢતી. અગર આ વસ્તુ અપનાવવામાં આવે તો જે ડ્રોબેક્સ છે, જે દલીલો છે, આર્ગ્યુમેન્ટ્સ છે જે અગેન્સ્ટમાં આ મેથડની, દેટ કેન બી મિનિમાઇઝડ અપ ટુ મેક્સિમમ લેવલ. અને એ શું છે જે સેકન્ડ મેથડ છે, કાર્યક્ષમતા અથવા યોગ્યતા મુજબ બઢતી, મેરિટ એઝ અ બેઝિસ ઓફ પ્રમોશન, એની ચર્ચા આપણે આપણા
નેક્સ્ટ સેશનમાં કરીશું. ટિલ ધેન, થેન્ક યુ. ફોર એની ડાઉટ્સ ઓર ક્વેરીઝ યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. Thank you.